નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર નંબર સિસ્ટમની અંદર ડેસિમલમાંથી બાઇનરીની અંદર વેલ્યુ કઈ રીતના કન્વર્ટ કરવી એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. તેની પહેલા એક્ઝામ્પલની બધું સ્ટાર્ટ કરતા પહેલા થોડો ઘણો ઓવરવ્યૂ જાણી લઈએ કે ડેસિમલ ટુ બાઇનરી તમારે જ્યારે કન્વર્ટ કરવું હોય તો ફર્સ્ટ સ્ટેપ કે તમે જે એની અંદર ગુણાકાર અને ભાગાકાર કરો, બરોબર છે, એ ડિવાઈડ થશે ઓનલી 2 થશે. બરોબર છે, 2 સાથે તમે ખાલી ભાગાકાર છે એ કરી શકશો પર્ટિક્યુલર ડેસિમલ વેલ્યુ. અને એની જે કંઈ તમારે શેષ આવે એ શેષને તમારે બાઇનરી વેલ્યુ તરીકે કાઉન્ટ કરવાની છે. અને નેક્સ્ટ સ્ટેપ તમારે કે આની અંદર ડેસિમલ ટુ બાઇનરી જ્યારે તમે ગણતરી કરતા હો ત્યારે એક તો ડિવિઝન એન્ડ મલ્ટિપ્લિકેશન, આ બે વસ્તુ છે એ આવડવી કમ્પલસરી. એની વગર તમે દાખલા છે એ તમે કાઉન્ટ નહીં કરી શકો. બરોબર છે. હવે આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે હું એક્ઝામ્પલમાં વેલ્યુ લઉં છું 21 ડેસિમલમાં. બરોબર, બેઝ જેમ છે એમ તો કે બેઝ આપણો આનો ડેસિમલનો 10 અને એને કન્વર્ટ કરવાનો છે બેઝ 2 ની અંદર. બરોબર, આ બેઝ 10 છે, એને કન્વર્ટ કરીશું હું બાઇનરીની અંદર, ડેસિમલ ટુ બાઇનરી. સૌથી પહેલા તમે ગણિતની અંદર આ વસ્તુ ભણી ગયા છો, લસા અને ગુસા. આ વસ્તુ આવડતી હોય તો તમારે આ વસ્તુ સાવ એકદમ ઈઝી થઈ જશે ગણતરી. ન આવડતી હોય તો કઈ વાંધો નહીં. હમણાં આપણે એક દાખલો ગણાવીશું, તમને જોશો એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે. પહેલા તો અહીંયા 21 લખીશ. અહીંયા જે કંઈ મારી અહીંયા પાછું એક લાઈન કાઢીશ અને હું જે કંઈ પણ મારી શેષ વધશે જેને રિમાઇન્ડર તરીકે ઓળખાય ઈ શેષ હું અહીંયા લખીશ. શરૂઆત એટલી કે ડિવાઈડ ઓનલી 2, 2 સાથે તમે ભાગાકાર કરી શકશો, એનાથી વધારે, કારણ કે બાઇનરીનો બેઝ છે એ 2 હોય અને એની અંદર 0 અથવા 1 બે વેલ્યુ છે એ આવવાની શક્યતાઓ છે. એટલે પહેલા આપ્યા છે 21 ને 2 હારે ન ભાંગી શકાય. બરોબર, તો એની કરતા નાની વેલ્યુ તો કે કઈ આવે 20, 20 ને તમે 2 સાથે ભાગી શકો. તો અહીંયા આપણે લખીએ 10 દુ 20 અને શેષ આપણી વધશે 1. બરોબર છે. એ જ રીતના 10 ને તમે 2 સાથે ભાગી શકો, 5 દુ 10. અહીંયા તમારી શેષ છે એ વધશે 0. 5 ને તમે 2 સાથે ન ભાગી શકો તો એની કરતા એક નાની વેલ્યુ તો કે 4 લઈએ આપણે, તો કે લખીએ આપણે 2 દુ 4 અને અહીંયા આપણે મૂકીએ 1. આપણી એક શેષ વધે. નેક્સ્ટ તો કે 1 દુ 2. બરોબર, અહીંયા શેષ વધશે 0 ને આ છેલ્લે જે 1 વધ્યો ઈ 1 આપણે અહીંયા મૂકી દઈએ. બરોબર, આ તમને હવે આ દાખલો અહીંયા થઈ ગયો પૂરો. બરોબર છે. હવે આની અંદરથી આન્સર કઈ રીતના કાઢવું, સાવ એકદમ ઈઝી છે. બરોબર, આપણે સ્ટાર્ટ કરવાનું નીચેથી લઈને ઉપર સુધી. આ જે રિમાઇન્ડર વધી છે એને ધ્યાનમાં લેવાની છે. એટલે પહેલા લઈએ 1 0 1 0 અને 1. આ તમારો આન્સર જે છે, બરોબર, બાઇનરીનો બેઝ 2. આન્સર તમારો બાઇનરીની અંદર આવી ગયો. તમારે ચેક કરવું હોય તો ચેક પણ તમે કરી શકો છો. બરોબર છે. આ તમે બાઇનરી ડેસિમલની અંદર 21 નાખશો એટલે આન્સર તમારે આ રીતનો આવશે. આ સાવ એકદમ ઈઝીમાં ઈઝી વસ્તુ છે. તમને પછી ગમે એવડી મોટી વેલ્યુ આપી હોય તમારે ભાંગા 2 કરવાના, એ વસ્તુ 2 સાથે ભાગી શકાય એમ ન હોય તો એના પછીની એક -1 કરીને, બરોબર છે, માની લો કે 23 આપ્યા છે મને, 23 ને 2 સાથે ન ભાગી શકો તો હું એની કરતા નાની વેલ્યુ તો કે 22 નો 2 સાથે ભાગી શકું. બરોબર છે ને. એની જે કઈ શેષ વધતી એ શેષ તમારે અહીંયા લખતી જવાની છે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.